नमस्कार विद्यार्थी मित्रों, धोरण 10 विषय गणित चैप्टर नंबर 15 संभावना स्वाध्याय 15.1 जोइए। आज 22मा दाखला थी आगळ वधीए। नंबर 1, पासाने उछाळवाना प्रयोगमां, बे पासाने उछाळवाना प्रयोगमां मळता परिणामोना संदर्भ सरवाळाना संदर्भमां नीचेनुं कोष्टक पूर्ण करो। अहींया एवुं छे, बे पासा एक साथे उछाळवामां आवे। पासाने आपणे ख्याल छे के 6 बाजू होय, तो आ कोष्टक पूरुं करवानुं छे के घटना पासा परनो सरवाळो, एटले बंने पासा परनो सरवाळो अने तेनी संभावना। तो जोईए, एक विद्यार्थी दलील करे छे के 11 शक्य परिणामों 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12 છે। તેમાંના પ્રત્યેકની સંભાવના 1/11 અગિયાર છે। શું આ દલીલ સાથે તમે સહમત છો? તમારા જવાબનું સમર્થન કરો। તો બંને સવાલના જવાબ આપણે આપીએ તો જોઈએ। નંબર 1 પરનો સવાલ કે આપણે પહેલાં કોષ્ટકને પૂરું કરીએ સંભાવના, તો બે પાસાને અથવા તો પાસાને બે એક પાસાને બે વખત ઉછાળતા ઉછાળવાના પ્રયોગમાં મળતા કુલ પરિણામો કેટલા મળે? 6 નો વર્ગ 36। અને પરિણામો કયા મળે તો આપણે અહીંયા લખેલા છે, જોઈએ બાળકો આખું વિવરણ આનું સમજીએ કે બે પાસાને એક સાથે ઉછાળવાથી આ રીતના પરિણામો મળે કે એક પાસા પર એક, બીજા પાસા પર બે, પ્રથમ પાસા પર એક, બીજા પાસા પર બે, પ્રથમ પાસા પર એક, બીજા પાસા પર ત્રણ, આવી રીતે પરિણામો મળે છે। બરાબર, આગળ વધીએ તો 1, 4, 1, 5, 1, 6, 2, 1, 2, 2, 2, 3, 2, 4, 2, 5, 2, 6, 3, 1, 3, 2, 3, 3, 4, 3, 5, 3, 6, 4, 1, 4, 2, 4, 3, 4, 4, 5, 4, 6, 6, 1, 6, 2, 6, 3, 6, 4, 5, 6, 6, 1, 6, 2, 6, 3, 6, 4, 5, 6, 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
તારણ કાઢતા શીખી જઈએ કે આ 36 પરિણામો ટોટલ તમે થયા, કે એક પાસા પરના 6, બીજા પાસા પરના 6, એ બધા ભેગા થાય એટલે કુલ 36 પરિણામો બની શકે. તો જોઈએ, હવે આમાંથી તમને એમ કહે કે પાસા પર મળતા અંકોનો સરવાળો. હવે આપણે નંબર 1થી જોઈએ, 1 + 1 કેટલા થાય? 2. તો પાસા પર મળતા અંકોનો સરવાળો 2 થાય એવું પરિણામ કેટલું મળ્યું આપણને? 1 જ મળે. હવે જોઈએ, 3 સરવાળો થાય એવા પરિણામો કેટલા? તો આ 3 સરવાળો થાય એવા પરિણામો, સમજો, 2 1 અને 1 2. પછી 4 સરવાળો થાય એવા પરિણામો, તો કે આ 4 સરવાળો થાય એવા પરિણામો, 1 2 અને 3, બરાબર. 3 સરવાળો થાય એવા 2 પરિણામો અને 4 સરવાળો થાય એવા 3 પરિણામો. આગળ જોઈએ, 5 સરવાળો થાય, તો 4 ને 1 5, 3 ને 2 5, 2 ને 3 5 અને 4 ને 1 5, એટલે આ કેટલા સરવાળો થયો? 5 સરવાળો થયો એવા કેટલા પરિણામ મળ્યા? 4 પરિણામ. સમજો, આ રીતે આગળ જ વધે છે સરવાળો, 2 3 4 5, એવી જ રીતે પરિણામો પણ 1 2 3 4, આ રીતે આગળ વધે. જોજો, હવે 6 સરવાળો થાય એવા પરિણામો, તો 6 સરવાળો થાય એવા પરિણામો, 5 ને 1 6, 4 ને 2 6, 3 ને 3 6, 2 ને 4 6, 5 ને 1 6, તો કેટલા મળ્યા? 1 2 3 4 5, તો કુલ 5 પરિણામ મળ્યા 6 સરવાળો થાય એવા. હવે 7 સરવાળો થાય 6 ને 1 7, 5 ને 2 7, 4 ને 3 7, 3 ને 4 7, 2 ને 5 7, 6 ને 1 7, તો 7 સરવાળો થાય એવા પરિણામ કેટલા મળ્યા? 6 પરિણામ મળ્યા.
હવે અહીંયાથી આગળ વધીએ, અહીંયા હવે અહીંયા પરિણામ ઘટતા જશે, બરાબર. આ વધુ વધુ પરિણામો થઈ ગયા. હવે જુઓ, આઠ સરવાળો થાય, આઠ સરવાળો, તો છ ને બે આઠ, પાંચ ને ત્રણ આઠ, ચાર ને ચાર આઠ, આવી રીતે તમે આડી લાઇનમાં ચાલશો એટલે તમને સરવાળો મળશે છ. આ પરિણામો તમારે બોર્ડની અંદર એક વખત લખી નાખવાના પુરવણીની અંદર, જો બે પાસાવાળા દાખલા પૂછાય ત્યારે. કારણ કે એની પર પૂછેલા સવાલ આપણને તાત્કાલિક એનો જવાબ મળી શકે આના ઉપરથી, બરાબર. હવે આઠ સરવાળો થાય એવા પરિણામ તમે ગણી શકો, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ પરિણામ થયા, બરાબર. હવે નવ સરવાળો થાય એવા પરિણામ તમે જુઓ, છ ને ત્રણ નવ, પાંચ ને ચાર નવ, આ બધા નવ સરવાળો થાય એવા છે. કેટલા પરિણામ થાય? એક બે ત્રણ ને ચાર સરવાળો. ખ્યાલ આવ્યો બાળકો? હવે દસ સરવાળો થાય એવા પરિણામો, તો કે એ આ છ ને ચાર દસ, પાંચ ને પાંચ દસ, અને આ ચાર ને છ દસ, તો કેટલા પરિણામ થયા? ત્રણ. હવે અગિયાર સરવાળો થાય એવા પરિણામો કેટલા થયા? તો કે છ ને પાંચ અગિયાર, અને પાંચ ને છ અગિયાર, એટલે બે પરિણામ થયા, બરાબર. અને બાર સરવાળો થાય એવા પરિણામ કેટલા? તો એક જ પરિણામ થયું. તો હવે હું તમને એમ કહું, બે સરવાળો હોય એવા પરિણામની સંભાવના કેટલી? તો બે સરવાળો હોય તો પરિણામ કેટલું મળે? એક. તો શું આવશે એમાં? એના માટે એકના છેદમાં છત્રીસ, બરાબર છે. ચાલો હવે ત્રણ સરવાળો થાય એની સંભાવના, તો ત્રણ સરવાળો થાય એવા પરિણામ કેટલા? બે. તો બેના છેદમાં છત્રીસ, બરાબર. પછી ચાર સરવાળો થાય એની સંભાવના, તો ચાર સરવાળો થાય એના પરિણામ કેટલા? ત્રણ. તો ત્રણના છેદમાં છત્રીસ, બરાબર. કારણ કે ઘટના ઉદ્ભવે તે પરિણામો, છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામમાં તો છત્રીસ આવશે ને. હવે પાંચ, પાંચ સરવાળો થાય તેની સંભાવના, તો પાંચ સરવાળો થાય એવા પરિણામો કેટલા? ચાર. તો ચારના છેદમાં છત્રીસ. છ સરવાળો હોય એની સંભાવના, તો છ સરવાળો થાય એવા પરિણામ પાંચ, તો પાંચના છેદમાં છત્રીસ. સાત સરવાળો થાય એની સંભાવના શોધવા માટે, સાત સરવાળો થાય એવા પરિણામ કેટલા? છ. તો છના છેદમાં છત્રીસ. આઠ સરવાળો હોય એની સંભાવના, તો આઠ સરવાળા માટેના પરિણામો કેટલા? પાંચ. તો પાંચના છેદમાં છત્રીસ. નવ સરવાળો થાય તેની સંભાવના, તો નવ સરવાળો થાય તેવા પરિણામો ચાર, તો ચારના છેદમાં છત્રીસ. એવી રીતે દસ એવા પરિણામો કેટલા? ત્રણ. તો ત્રણના છેદમાં છત્રીસ. અગિયાર સરવાળો થાય તેની સંભાવના, તો અગિયાર સરવાળો થાય એના પરિણામો કેટલા? બે. તો બેના છેદમાં છત્રીસ. અને બાર સરવાળો થાય એવા પરિણામ કેટલા? તો કે એક. તો અંતે કેટલો જવાબ આવશે એની સંભાવનાનો? એકના છેદમાં છત્રીસ. બાળકો તમને અહીંયા એવો સવાલ પણ પૂછી શકે કે પાસા પરના અંકોનો સરવાળો બારથી વધુ હોય, તો બારથી વધુ અહીંયા મળતો જ નથી, તો પરિણામ ઝીરો આવશે. તમને એમ પૂછે કે પાસા પરના અંકોનો સરવાળો તેરથી ઓછો હોય, તો તેરથી ઓછા આ તમામ પરિણામો થયા ને, છત્રીસે છત્રીસ, તો છત્રીસના છેદમાં છત્રીસ, એટલે જવાબ એક આવશે. ખ્યાલ આવ્યો બાળકો? તમને એવું પણ પૂછી શકે કે પાસા પરના અંકોનો સરવાળો એકથી મોટો હોય, તો એકથી મોટો, તો પણ છત્રીસ જ આવશે. ખ્યાલ આવ્યો બાળકો? તો આવી રીતે તમે આ બે પાસાને ઉછાળવાના દાખલાઓના ટૂંકમાં જવાબ આપી શકો. આ પરિણામો તમારે પુરવણીમાં લખવા પડે, બરાબર, અને પછી જવાબ આપવા સરળ છે. તો જોઈએ આગળ આપણે કોષ્ટકમાં, જો અહીંયા લખેલું છે, બે સરવાળો હોય એકના છેદમાં છત્રીસ, ત્રણ સરવાળો બેના છેદમાં ચાર, પાંચ, છ, આવી રીતે કોષ્ટક પૂર્ણ કરેલું છે. હવે બે નંબરમાં આપણને સવાલ એવો પૂછેલો હતો કે જોઈએ આપણે સવાલ શું હતો, કે એક વિદ્યાર્થી એવું દલીલ કરે છે કે અગિયાર શક્ય પરિણામો આપણને મળ્યા, બેથી લઈને બાર સુધી કુલ અગિયાર પરિણામો થયા ને, પાસા પરના અંકોના સરવાળાની વાત કરીએ તો તેમાંના પ્રત્યેકની સંભાવના એકના છેદમાં અગિયાર છે. તો તમે
આનો જવાબ આ કોષ્ટકમાં જોઈને આપી શકાય કે શું આ બધાની જેનો આ સરવાળો છે 2 થી લઈને 12 સુધી એ તમામે તમામની સંભાવના 1/11 છે નહીં, બરાબર? કારણ કે અહીંયા ભાગ ઉડાડો તો 1/18 થાય, અહીંયા 12 તેરી 36 એટલે 1/12 થાય, અહીંયા ભાગ ઉડે જ નહીં, અહીંયા 9 ચોક 36 એટલે 1/9 થાય. ખ્યાલ આવ્યો બાળકો? તો બધાની સંભાવના 1/11 એવું શક્ય નથી, એટલે ના, વિદ્યાર્થીની દલીલ સાચી નથી, બરાબર? આ પ્રયોગની પ્રાથમિક ઘટનાઓની એટલે કે પરિણામની સંખ્યા કેટલી છે? 36, અને વધુમાં 11 ઘટનાઓ પૈકીની બધી જ ઘટનાઓ સમસંભાવી નથી, બધી જ ઘટનાના પરિણામ જુદા જુદા છે. 2 અને 12 માટે સમસંભાવી કહેવાય, 3 અને 11 માટે સરખું કહેવાય, 4 અને 10 માટે સરખું કહેવાય, બરાબર? પરંતુ આમ 2 અને 9 તમે સરખાવો તો એ પરિણામો ક્યાંય સરખા નથી મળતા, એટલે સમસંભાવી નથી, એટલે આ વિદ્યાર્થીની દલીલ સાચી નથી, બરાબર? તો આગળ વધીએ બાળકો. એક રમતમાં 1 રૂપિયાના સિક્કાને 3 વાર ઉછાળવાનો છે અને તેના પરિણામ દરેક વખતે નોંધવાના છે. જો તમામ વખત સિક્કો ઉછાળતા પરિણામ સરખું મળે, એટલે કે 3 છાપ અથવા 3 કાટ મળે, તો હનીફ રમત જીતી જાય છે, અન્યથા તે હારે છે. તો હનીફ રમત હારે તેની સંભાવનાની ગણતરી કરો. તો જોઈએ બાળકો, 1 સિક્કાને 3 વાર ઉછાળવાનો છે, તો 3 વાર ઉછાળતા કુલ પરિણામો કેટલા મળે? 2^3 = 8, 2 નો ઘન 8. અને પરિણામો કયા કયા મળશે? HHH, HHT, HTH, TTH, TTT, TTH, THT અને HTT. આ પરિણામો આપણે આગળ વાત કરી ગયા. હવે ક્યારેક ક્યારે હનીફ રમત જીતે છે? 3 વખત પરિણામ સરખું મળે, એટલે કે આ 3 વખત ટી અને 3 વખત એચ મળે તો જ જીતે છે, બાકીના તમામ પરિણામોમાં એ હારે છે. તો આપણને પૂછ્યું છે હારે એની સંભાવના શોધો. તો ધારો કે ઘટના એ હનીફ રમત હારે છે, તો ઘટના એના સાનુકૂળ પરિણામો કયા થાય? આ 6 પરિણામ એ સાનુકૂળ પરિણામ, HHT, HTH, THH, TTH, HTT અને HTT. કેટલા પરિણામ થાય? 6. હવે જોઈએ આગળ સંભાવના. તો ઘટના એના સાનુકૂળ પરિણામોની સંખ્યા 6, તો 6/ કુલ પરિણામો એટલે 8, તો 2 તેરી 6 અને 2 ચોકુ 8, એટલે 2 જાય એટલે 3/4. અહીંયા તમે બીજી રીતે પણ દાખલો ગણી શકો કે જીતે એની સંભાવના કેટલી? જીતે એના પરિણામો 2, તો 2/8 એટલે 1/4 × 8 એટલે 1/4. તો આ જીતવાની સંભાવના થઈ. તો હારેની જો રમત રમે, કાં તો હારે ને કાં તો જીતે, એટલે એ સમસંભાવી કહેવાય, બરાબર? એટલે એમાં 2 જ પરિણામ શક્ય બને. તો એ એકબીજાની હારવું અને જીતવું એ બંને એકબીજાની પૂરક ઘટનાઓ થાય. તો આ જીતે એની સંભાવના હોય તો હારે એની સંભાવના 1 - 1/4. લસાઅ લઈને આગળ વધીએ. 4 × 1 = 4, 4 માંથી 1 જાય એટલે 3, 3/4. આ રીતે પણ આની ગણતરી થઈ શકે, બરાબર છે? અને આગળ વધીએ. પાસાને 2 વખત ઉછાળવાના પ્રયોગમાં 1 પણ વખત પૃષ્ઠ પર 5 મળે નહીં, તો ઓછામાં ઓછી 1 વાર ઉપરના પૃષ્ઠ પર 5 મળે તેની સંભાવના કેટલી? પાસાને સૂચન આપ્યું છે કે 1 પાસાને 2 વાર ઉછાળવો અને 2 પાસાને 1 સાથે ઉછાળવા, બંનેને એક જ પ્રયોગ ગણવામાં આવે છે. તો ફરી પાછું આપણે જોઈએ કે કુલ પરિણામોની સંખ્યા કેટલી. તો હવે આપણે જોઈએ કે 5 કેટલી વાર મળે. ફરી પાછા આપણે પ્રયોગમાં જઈશું.
કે ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે એવા પરિણામો અને ન મળે તેવા પરિણામો. તો જોઈએ અહીંયા આપણે, ચાલો આમાં એક વાર પાંચ હોય એવા પરિણામ કેટલા, તો જો હું અહીંયા લાઈન કરું છું તમે જોઈ શકો કે આમાં એક વાર પાંચ છે, આ બધાની અંદર એક વાર પાંચ છે, બાકીના કોઈ પણ પરિણામમાં પાંચ નથી. તો પાંચ હોય એવા પરિણામ કેટલા થાય તમે ગણી શકો? છ આડા અને પાંચ ઊભા, એટલે છ ને પાંચ અગિયાર. તો પાંચ કોઈ પાસાને ઉછાળવાથી કોઈ પણ એક પૃષ્ઠ પર પાંચ આવે એવા પરિણામો કેટલા? અગિયાર. અને પાંચ ન આવે એવા પરિણામો કેટલા? તો 36 માઇનસ અગિયાર કરવા પડે, એટલે કેટલા આવશે? 25. બરાબર. તો જોઈએ હવે દાખલાની અંદર કે પાંચ આવે ચાલો. ધારો કે ઘટના એ એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ ન મળે, તો પાંચ મળે એવા પરિણામો અગિયાર, પાંચ ન મળે એવા પરિણામો કેટલા? 25. તો ઘટના બીના સાનુકૂળ પરિણામો કેટલા થયા? 25. તો માટે પી ઓફ એ બરાબર, સોરી અહીં એ આવશે, ઘટના એના સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર 25, એટલે પી ઓફ એ બરાબર 25ના છેદમાં 36. હવે બીજી ઘટના એવું કીધી છે, ધારો કે ઘટના બી ઓછામાં ઓછી એક વાર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે. હવે પાંચ મળે એક વાર કે બે વાર, તો એવા પરિણામો કેટલા? 11. તો ઘટના બીના સાનુકૂળ પરિણામોની સંખ્યા 11. બરાબર. માટે પી ઓફ બી બરાબર 11ના છેદમાં 36. બરાબર. તો આગળ વધીએ. હવે બાળકો આ છેલ્લો દાખલો છે, છેલ્લો પ્રશ્ન છે સ્વાધ્યાય 11.1નો, જોઈએ શું કહેવા માગે છે. નીચેનામાંથી કઈ દલીલ સાચી છે અને કઈ સાચી નથી, તમારા જવાબ માટે કારણ આપો. જોઈએ, જો બે સિક્કાને એકસાથે ઉછાળવામાં આવે તો ત્રણ શક્યતાઓ મળે છે. કઈ કઈ ત્રણ શક્યતાઓ? કાં તો બે વાર છાપ, છાપ કાટ અને કાટ છાપ અને બે વખત કાટ, કુલ ચાર પરિણામ મળે. તેણે શું કીધું છે? બે છાપ, બે કાંટ અથવા પ્રત્યેકનો એક એક. તેથી આ પ્રત્યેક પરિણામની સંભાવના 1/3 છે. તો હવે જુઓ, બે છાપ મળે એવા પરિણામ કેટલા? તો કે એક જ પરિણામ છે, તો એની સંભાવના 1/4 થાય. બે કાંટ, તો બે કાંટ મળે એવા પરિણામ પણ કેટલા છે? એક જ, તો એની સંભાવના પણ કેટલી આવે? 1/4. હવે પ્રત્યેકનો એક એક, એટલે છાપ કાંટ અને કાંટ છાપ, તો એવા પરિણામ કેટલા? બે. તો 2/4, એટલે 1/2 આવે. તો આ દલીલ કેવી થઈ? ખોટી છે, સાચી નથી. બરાબર. તો જોઈએ, આગળ લખેલું છે કે આ દલીલ સાચી નથી, કારણ કે જ્યારે બે સિક્કાને એકસાથે ઉછળવામાં આવે ત્યારે મળતા પરિણામો આ ચાર પરિણામો છે. તો બે છાપ અને બે કાંટ મળવાની સંભાવના 1/4, અને એક છાપ અને એક કાંટ મળવાની સંભાવના 2/4, એટલે 1/2. તો આ દલીલ સાચી નથી. બીજી દલીલ શું કહેવા માગી છે? કે જો પાસાને ઉછાળવામાં આવે તો બે શક્ય પરિણામો મળે છે, યુગ્મ સંખ્યા અથવા અયુગ્મ સંખ્યા. તેથી અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના 1/2 છે. તો જોઈએ આપણે, હવે એક પાસાને તમે એક વખત ઉછાળો એટલે 6 શક્ય પરિણામ મળે. કયા કયા? 1, 2, 3, 4, 5 ને 6. હવે એમાં યુગ્મ સંખ્યા અયુગ્મ સંખ્યા કઈ છે? તો કે 1, 3 ને 5. કેટલા પરિણામ? 3. અને યુગ્મ પરિણામ કેટલા છે? તો કે એ પણ 3 છે, 2, 4 ને 6. તો હવે અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના કેટલી? તો કે 3/6, એટલે 3 × 2 = 6, એટલે 1/2. તો આ દલીલ કેવી છે? સાચી છે, 1/2 મળે એવું કીધેલું છે. બરાબર. તો અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના 1/2. બસ આજના દિવસે આટલું જ. આજે સ્વાધ્યાય 15.1ના તમામ દાખલાઓ પૂરા થયા. હવે આવતીકાલના લેક્ચરથી તમારે ઉદાહરણ ભણવાના થશે. પહેલાં
વિડીયોની અંદર ઉદાહરણ 1-6 અને બાકીના બીજા વિડીયોની અંદર આવશે. ઓકે, થેન્ક યુ.